સુપ્રભાત બાળકો, તમે બહુ કંટાળી ગયા હશો ને ઘરમાં. પારસ મેડમ તો કાયમ આવી મોરલ સ્ટોરીજ મોકલે ને આમ કરે. હું સરસ તમને હસવું આવે ને એવી વાર્તા કહું. આજે તમને ચોક્કસ મજા પડવાની જ છે. વાર્તાનું નામ છે બટુક બોલી રાણીઓ. એક રાજા હતો, એની 3 રાણીઓ હતી. એ 3 રાણીઓ હતી ને, બહેનો જ હતી, પણ બહુ રૂપાળી. એટલી બધી રૂપાળી રાજાના આમ એક જ નજરમાં ગમી ગઈ. પણ ખાલી એ લોકોમાં એક જ પ્રોબ્લેમ હતો, 3 બોબડી હતી. અને બોલવાની પછી બહુ ટેવ. પછી બોબડા હોય ને એને બોલવાની બહુ ટેવ હોય. પણ એટલી રૂપાળી એટલે રાજાને ગમી ગઈ. જે હોય તે હવે ચાલશે, પણ મારે તો આ લોકો જોડે લગ્ન કરવા જ છે. એકનું નામ રૂપમતી, એકનું નામ કલાવતી અને એકનું નામ ગુણવતી. પણ 3માં એક જ ગુણ ખરાબ, કે બોબડું બોલે અને વધારે બોલે. હવે રાજાએ તો ખુશ થઈને લગ્ન કરી લીધા. અને પછી તો ખબર પડી કે આ તો બોબડું છે, હવે તો મને શરમ આવે છે, પ્રજા તો મારી ઉડાવશે. એટલે એ ખાલી શું કરે, લઈને નીકળે ને તો રાણીઓને 3ને કહી દે કશું બોલવાનું નહીં, હા, ખાલી નમસ્તે કરવાનું. કોઈ કેમ છે કે તો કેમ છે, કે જે જવાબ હશે ને એ હું જ આપીશ. પછી રાણીઓ તો કંટાળી ગઈ કે અરે આવી રીતે તો અમને બહુ કંટાળો આવે છે, કાયમ ચૂપ જ રહેવાનું, અમે તો મહેલમાં જ રહીશું, અમે કશે જઈએ જ નહીં. રાજા કંઈ વાંધો નહીં. અને પછી રાજાએ બધાને એમને મેળવવાનું બંધ કર્યું. હવે રાજાને ત્યાં એક વાળંદ એના વાળ કાપવા આવે. એ વાળ કાપતો હશે, રાણીઓને ખબર નહીં કે વાળંદ આવ્યો છે. અને કંઈક બોલતા બોલતા તું કલો તો તમે કોણ આવ્યું તે? અને પેલો વાળંદ સાંભળી ગયો. એને થયું કે આની તો રાણીઓ બોબડી છે અને વાળંદની તો ટેવ ખબર ને. ફટાફટ ગામમાં બધાને કહી દીધું. બધા કે હોય હવે આટલી રૂપાળી છે, એવું હોતું હશે. આ રાજા તો કોઈ જુઠ્ઠું બોલતો જ નથી. જુઠ્ઠું નથી બોલતો પણ બોલે છે, પણ ક્યાં ક્યાં આવી છે. અને બધાને આજકાલ તો લોકોને કેવું હોય, તરત જ આમ કંઈક થઈ જાય કે ના ના આવું છે તો ચલો આપણે જાણીએ, આવું છે તો ચલો જાણીએ. આ રાજાનો એક મિત્ર હતો. ચલો કે હું વાત કઢાવું. તો કઢાવી કેવી રીતે? એટલે એને રાજાને પૂછ્યું, હું તમારી ઘર જમવા આવું? લગ્ન કરે મને જમવા પણ નથી બોલાવતો. રાજાએ ટાળ્યું, હવે હમણાં નહીં, હવે પછી બોલાવીશ, હવે રહેવા દે ને. પણ પેલો મિત્ર પણ બહુ ચીટકું મિત્ર, રોજ જે કે કાલે ક્યારે બોલાવે છે, કાલે ના પછી. રાજાને થયું કે હવે તો બોલાવી જ લઈએ. અને પછી એને 3 રાણીઓને કીધું, જો ભાઈ મારો મિત્ર જમવા આવવાનો છે, પણ મોડું એકદમ બંધ. અને જો જરા પણ મોડું ખોલ્યું ને તમે 3ને કાઢી મૂકીશ. મારું તો નાક કપાઈ જાય, ખબર પડે છે. 3 કે ના ના બા, અમે તો નહીં બોલીએ બા, ચિંતા ના તલો, અમે તો કંઈ એવા છીએ, આટલા વખતે કંઈ બોલ્યો તે એમ કરીને બધું બહુ બોલી નાખ્યું. હવે કાલથી મોડું બંધ, ચોક્કસ વાત થઈ ગઈ એવી. અને પેલો મિત્ર બીજે દિવસે જમવા આવ્યો. પણ 3 રાણીઓ તો બરોબર ચૂપ, કશું બોલે જ નહીં ને. તમારું નામ શું છે પૂછે ત્યાં તો રાજા જ બોલી નાખે, આનું નામ આ છે રૂપમતી છે, નાનું નામ ગુણવતી છે, ના તો કલાવતી છે. આમ કરીને બોલી નાખ્યું. બીજું કશું પણ બોલવા જાય તો ખાલી મોઢું હલાવે ને ના પાડે. હવે પેલો મિત્ર તો વિચારે કે અરે હું જે કામથી આવ્યો છું એ કામ તો મારું થતું જ નથી, 3 બોલતી જ નથી. પછી સરસ મજાના ભજીયા, એટલે વૈયા કહેવાય, કે આ વૈયા કોણે તળ્યા છે, બહુ મસ્ત છે. એટલે પેલી એક રાણી ખુશ થઈ, આ વૈયા તો મેં જ તળ્યા. એટલે પેલાને સહેજ હસવું આવી ગયું. બરાબર. તો બીજી કે અમે તને બોલવાની ના પાડી હતી ને, તો તું તેમ બોલી. એટલે પછી ત્રીજી કે આપે તો ચાલો, આપે તો બોયાય નહીં, ચાયાય નહીં. અને પેલો મિત્ર તો હસવા લાગ્યો. અને રાજાને તો જે ગુસ્સો આવ્યો, મિત્ર જતો રહ્યો. એટલે 3 રાણીઓને કાઢી મૂકી. કેવી મજા આવી ને. પણ એક વસ્તુ શીખી લેવાની, કે આપણને જે પણ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે એ કાયમ એક કાનથી સાંભળીને બીજા કાનથી કાઢવાના નહીં, એને જીવનમાં ઉતારવાના. એનું પરિણામ કેવું આવ્યું જોયું ને. ચલો આવજો.